नमस्कार वीटीवी खास रजूआत विशेष साथे हूं छु अंकुर। रमतना मैदानना प्रशंसाना शोर थी विपरीत एक निर्जन गुफा में तेर खिलाड़ियों जीवन मरण वच्चे जोला खाई रहा है। थाईलैंडनी थेम लुआंग गुफा में छेल्ला 10 दिवस थी फूटबॉल टीम ना नानकड़ा खिलाड़ियों मौत सामे महायुद्ध करी रहा है। जिज्ञासु खिलाड़ियों गुफा में पहुंचा तो वरसादना भयानक पाणीए गुफाना दरवाजा बंद करी नाख्या अने अंदर फसाई गई तेर जिंदगीओ। हैये टाढक वळे तेवा एक ज समाचार छे के ते बधा जीवित छे, परंतु आ तेर जिंदगीओने गुफामांथी बहार निकळता हजू 4 महीना वीती जशे। मौतने फूटबॉलनी माफक पळे पळ फंगोळता खिलाड़ियोंना आ जीव सटोसटना जंगनी वात करीशुं आजे विशेषमां। जागो राखे साइया मार शके ना कोई, आम तो आ हिंदी कहेवत छे, परंतु थाईलैंडना लोकोने ए सारी रीते समझाई रही छे। थाईलैंडमां 13 लोको एवी जग्याए फसाई गया ज्यां न तो सूर्यप्रकाश छे, न भोजन, न पूरतो ऑक्सिजन। आवा संजोगोमां छेल्ला 10 दिवसथी आ लोको मौतने पड़कार आपी रह्या छे। આ એક ક્ષણ હતી જેની રાહ આ બાળકો છેલ્લા 10 દિવસથી જોઈ રહ્યા હતા। 10 દિવસથી આ બાળકો એક એવી જગ્યાએ ફસાયેલા છે જ્યાં ન તો સૂર્યપ્રકાશ છે, ન પૂરતો ઓક્સિજન, ન ખોરાકની કોઈ વ્યવસ્થા છે, તો બસ માત્ર પાણી અને ઘોર અંધકાર। 10 દિવસ આ ખેલાડીઓએ આ સ્થિતિમાં વિતાવ્યા અને આખરે તેમને દેખાઈ આશાની એક કિરણ, સંભળાયો એક અવાજ। How many of you? 13? Yes. Brilliant. We are coming. It's okay. It's okay. Many people are coming. Many, many people. We are the first. Many people come. 10 દિવસ બાદ આ 13 લોકોની ભાળ મળી જ્યાં આ 13 લોકો ફસાયા છે। તે સ્થળ છે થાઈલેન્ડની થેમ લુઆંગ ગુફા। ગુફામાં ચોતરફ પાણી ભરાયેલું છે। એક સુરક્ષિત સ્થળે આ બાળકોએ આશરો તો લઈ લીધો, પરંતુ હવે અહીંથી નીકળવાની રાહ મુશ્કેલ છે। 10 દિવસના પ્રયાસ બાદ આ 13 લોકોનો પત્તો લાગ્યો છે અને એ પછી તેમના સુધી પહોંચેલા ડાઈવર એટલે કે ગોતાખોર અને આ બાળકો વચ્ચેનો આ સંવાદ છે। ખુશખબર એ છે કે ગુફામાં ફસાયેલા આ 13 લોકો 9 દિવસ બાદ પણ જીવિત મળ્યા, પરંતુ એક ખરાબ સમાચાર એ છે કે આ લોકોને બહાર કાઢવામાં 4 મહિના જેટલો સમય લાગી શકે છે। થાઈલેન્ડની સેનાનું કહેવું છે કે બહાર નીકળવા માટે આ બાળકોને તરતા શીખવું પડશે અથવા તો પૂરનું પાણી ઉતરે ત્યાં સુધી રાહ જોવી પડશે, જેમાં 4 મહિનાનો સમય લાગી શકે છે। કોણ છે ગુફામાં ફસાયેલા આ બાળકો? આ બાળકો થાઈલેન્ડની અંડર 16 ફૂટબોલ ટીમના ખેલાડીઓ છે। આ ખેલાડીઓની ઉંમર 11-16 વર્ષની વચ્ચેની છે। બાળકોની સાથે તેમના કોચ પણ છે જેમની ઉંમર 25 વર્ષની છે। આ ખેલાડીઓ 10 કિલોમીટર લાંબી ગુફામાં ફસાયા છે, વરસાદના કારણે પૂર આવ્યું છે, ગુફામાં પાણી ભરાઈ ગયું અને તમામ ખેલાડીઓ ગુફાની અંદર જ ફસાઈ ગયા।
શા માટે ફસાયેલા છે આ ખેલાડીઓ, કેમ મુશ્કેલ છે ગુફાની બહાર નીકળવું. આ બધા જ ખેલાડીઓ જમીનથી 1 કિલોમીટર નીચે એવી જગ્યાએ છે જ્યાંથી બહાર નીકળવા માટે પૂરતો રસ્તો નથી. ગુફાની બહાર નીકળવાના રસ્તામાં પાણી ભરાઈ ગયું છે અને આ 13માંથી કોઈને તરતા નથી આવડતું. ગુફામાં એટલું પાણી ભરાયેલું છે કે પંપ દ્વારા દર કલાકે 10,000 લીટર પાણી કાઢવા છતાં 1 કલાકમાં પાણીનું લેવલ માત્ર 1 સેન્ટીમીટર જ નીચે આવે છે. ફૂટબોલ ટીમને બચાવવા માટે ચાલી રહેલા રેસ્ક્યુ ઓપરેશનમાં બ્રિટન, ચીન, મ્યાનમાર, ઓસ્ટ્રેલિયા અને થાઈલેન્ડના વિશેષજ્ઞોની ટીમ કામે લાગી છે. કુલ 1,000થી વધુ લોકોની ટીમ આ રેસ્ક્યુ ઓપરેશનમાં કામે લાગી છે. તબીબોનું કહેવું છે કે ગુફામાં પીવાલાયક પાણી હોવાના કારણે આ લોકો બચી ગયા. પોતાના બાળકોને સહી સલામત જોઈ તેમના પરિવારના ચહેરા પર ખુશી છવાઈ છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. થાઇલેન્ડની આ જુનિયર ફૂટબોલ ટીમ છેલ્લા 10 દિવસથી આ ગુફામાં ફસાયેલી છે તો 10 દિવસની મહેનત બાદ આ લોકોનો પત્તો લાગ્યો છે. જોકે તેમને અહીંથી બહાર નીકળવામાં હજુ 4 મહિનાનો સમય લાગે તેમ છે. શા માટે 4 મહિના સુધી આ બાળકોને અંદર રહેવું પડશે એ આપને જણાવીશું. એ પહેલા વાત કરીએ કે કેવી રીતે આ ખેલાડીઓ ગુફામાં ફસાયા. થાઇલેન્ડની જુનિયર ફૂટબોલ ટીમના 12 ખેલાડીઓ અને કોચ પાણીથી ભરેલી એક ગુફામાં મોત સામે જંગ લડી રહ્યા છે. 10 દિવસ માત્ર પાણી પર વિતાવ્યા બાદ હવે તેમના સુધી ભોજન અને દવાઓ પહોંચી છે, પરંતુ જોખમ જરાય ઓછું થયું નથી. વરસાદ ગમે ત્યારે વધી શકે છે અને જો પાણીનું લેવલ વધ્યું તો ખેલાડીઓના જીવનું જોખમ પણ વધી શકે તેમ છે. સવાલ એ છે કે આ ખેલાડીઓ ફસાયા કેવી રીતે, કેવી રીતે તેઓ પહોંચી ગયા આ ગુફામાં. June 23 એ દિવસ હતો. રોજની જેમ આ ખેલાડીઓ પોતાની પ્રેક્ટિસ માટે ઘરેથી નીકળ્યા. પ્રેક્ટિસ મેચ પૂરી થયા બાદ આ ખેલાડીઓ ગુફા જોવા માટે ગયા. એક દરિયાકાંઠા તરફ આવેલા રસ્તાથી આ ખેલાડીઓ ગુફામાં પ્રવેશ્યા. ગુફાનો રસ્તો સાંકડો હતો. ખેલાડીઓ અંદર પ્રવેશ્યા બાદ ભારે વરસાદ શરૂ થયો અને પૂર આવ્યું. પાણીથી બચવા આ ખેલાડીઓ 10 કિલોમીટર લાંબી ગુફામાં રોકાઈ ગયા. ધીમે ધીમે પાણી વધવા લાગતા બહાર નીકળવાનો રસ્તો પણ બંધ થઈ ગયો અને 12 ખેલાડીઓ તેમના એક કોચ સાથે આ ગુફામાં જ ફસાઈ ગયા. ક્યાં આવેલી છે આ ગુફા, કેટલી ખતરનાક છે આ ગુફા? થાઇલેન્ડની થેમ લુઆંગ ગુફા મ્યાનમાર અને લાઓસ બોર્ડરની પાસે નેશનલ પાર્કની અંદર આવેલી છે. થાઇલેન્ડની આ 4 નંબરની સૌથી મોટી ગુફા છે. આ ગુફામાં નાની નાની ટનલ્સ છે જે અનેક કિલોમીટર સુધી ફેલાયેલી છે. વરસાદના વાતાવરણમાં પાણી ભરાવાના કારણે આ ગુફા ખતરનાક થઈ જાય છે. જુલાઈ માસથી નવેમ્બર દરમિયાન આ ગુફામાં લોકોની એન્ટ્રી બંધ કરી દેવામાં આવે છે. આ ખેલાડીઓ તે પહેલા અંદર જતા રહ્યા હોવાથી તેમની પાસે કોઈ જાણકારી ન હતી. તેઓ અંદર ગયા બાદ પૂર આવતા અંદર ફસાઈ ગયા. પાણીનું સ્તર વધતું ગયું. તેમ તેમ જીવ બચાવવા માટે આ ખેલાડીઓ અંદર ને અંદર આગળ વધતા ગયા અને ફસાતા ગયા. ગુફાના દ્વાર પાસે ખેલાડીઓને સાયકલ જોવા મળી, જેને લઈને ગુફામાં ખેલાડીઓની શોધખોળ હાથ ધરવામાં આવી. થાઈ નેવી સીલની ટીમે પર્વતીય પ્રદેશમાં એ સ્થળે બ્લાસ્ટ કર્યો જ્યાં થોડે દૂર આ છોકરાઓ અટવાયા હતા. ગુફાની અંદર પણ શોધખોળ શરૂ કરવામાં આવી, પરંતુ ભારે વરસાદને કારણે
પાણીનું સ્તર સતત વધતું જતું હતું, જેના કારણે ચિંતા વધી ગઈ હતી. ગુફાની ઉપરથી અંદર જવાનો પ્રયાસ પણ નિષ્ફળ રહ્યો હતો. First days was very hard and I had very little hope in getting through because it was raining a lot and the outflow was very hard. It was really pulling hand over hand and it was like diving in cafe latte and I had no hope in making it that far. So, but then as they installed more pumps, the water down, the rain got a bit less, the visibility got better and actually today the visibility was, you could almost drink the water. ખેલાડીઓની શોધખોળ માટે થાઈલેન્ડની નેવી અને એરફોર્સની ટીમ કામે લાગી. બીજી તરફ આ ખેલાડીઓની સલામતી માટે તેમના પરિવાર દ્વારા સતત પ્રાર્થના કરવામાં આવી રહી હતી. માત્ર પરિવાર જ નહીં, સમગ્ર થાઈલેન્ડમાં બાળકોની સલામતી માટે પ્રાર્થના થવા લાગી. દેશભરમાં પ્રાર્થના સભા યોજાઈ. સ્થાનિક આદિવાસી લીસુ સમાજે ગુફાની આત્માને પ્રસન્ન કરવા માટે બલિ ચડાવી. આખરે 28 જૂને 3 બ્રિટિશ ડ્રાઈવર્સને બોલાવવામાં આવ્યા. 30 જૂને આ વિસ્તારમાં ઓસ્ટ્રેલિયન પોલીસ અને ખાસ મિલિટરી જવાનોને રેસ્ક્યુ માટે રોકવામાં આવ્યા. વર્ચ્યુઅલ રિયાલિટી હેન્ડસેટ અને કેબલની મદદથી અંડરવોટર પાણીનો એક મેપ તૈયાર કરવામાં આવ્યો. આધુનિક ડિવાઇસ અને અતિ સક્ષમ કેબલનો ઉપયોગ કરાયો. ઇન્ફ્રારેડ લેસર સ્કેનર જેના વડે ખડકની આરપાર જોઈ શકાય તેની પણ મદદ લેવામાં આવી અને આખરે 2 જુલાઈએ તમામ મહેનત રંગ લાવી. તમામ 13 ખેલાડીઓનો પત્તો લગાવવાની ખુશી ગોતાખોરને હતી જ, પરંતુ તમામ 13 લોકો જીવિત મળી આવ્યા તેની વધુ ખુશી હતી. હાલમાં આ ખેલાડીઓને ભોજન સામગ્રી અને દવાઓ પહોંચાડવામાં આવી છે. ઓક્સિજનની કમી ન વર્તાય તે માટે ઓક્સિજનની 200 બોટલ પણ પહોંચાડવામાં આવી છે. ખેલાડીઓ પરિવાર સાથે વાતચીત કરી શકે તે માટે ટેલિફોન લાઇનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. તો વિશેષમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક. વેલકમ બેક. સવાલ એ છે કે ખેલાડીઓનો પત્તો લાગી ગયો છે, તેમને ખોરાક અને દવાઓ બધું જ પહોંચાડવામાં આવી રહ્યું છે, તો પછી તેમને બહાર કાઢવામાં સમય શા માટે લાગી રહ્યો છે? એવી કઈ મુશ્કેલી છે કે આ ખેલાડીઓને હજુ 4 મહિના સુધી ગુફાની અંદર રહેવું પડે તેમ છે? દસ દિવસ ચાલી શોધખોળ, આખરે મળ્યા 13 ખેલાડીઓ. મુશ્કેલીનો નથી આવ્યો અંત. હજુ 4 મહિના રહેવું પડશે ગુફાની અંદર. થાઈલેન્ડની થેમ લુઆંગ ગુફામાં છેલ્લા 10 દિવસથી ફસાયેલી જુનિયર ફૂટબોલ ટીમના 12 ખેલાડીઓ અને તેમના એક કોચને બ્રિટિશ ડાઈવર્સે શોધી કાઢ્યા હતા. સોમવારે મોડી સાંજે તેમણે તમામ 13 લોકોની શોધ કરી હતી. તમામ લોકો જીવતા છે, પરંતુ અસલ મુશ્કેલી હવે અહીંથી શરૂ થઈ છે. જીવિત મળેલા આ ખેલાડીઓને હજુ 4 મહિના આ ગુફામાં જ વિતાવવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. થાઈલેન્ડની એક ગુફામાં 10 દિવસથી લાપતા 12 ફૂટબોલ ખેલાડી અને તેમના કોચનો આખરે પતો લાગ્યા બાદ હવે સૌથી મોટો પડકાર તેમને બહાર કાઢવાનો છે. અધિકારીઓના જણાવ્યા મુજબ તમામ લોકો સુરક્ષિત છે,
પરંતુ ગુફામાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. વળી સખત કિચડને કારણે તેમના સુધી પહોંચવાનું મુશ્કેલ બની રહ્યું છે. ગુફામાંથી સતત પાણી બહાર કાઢવામાં આવી રહ્યું છે, પરંતુ તેમાં ખાસ સફળતા નથી મળી રહી. ખૂબ જ મુશ્કેલીઓથી ભરેલી છે થેમ લુઆંગ ગુફા. થાઈલેન્ડની આ ગુફા જ્યાં જુનિયર ફૂટબોલ ટીમ ફસાયેલી છે તે અનેક મુશ્કેલીઓથી ભરેલી છે. ખાસ કરીને વરસાદ ચાલુ થયા બાદ આ ગુફા ખતરનાક બની જાય છે. એક ગોતાખોરે જણાવ્યું કે આ બાળકો ખૂબ જ અંદર ફસાયેલા છે, જ્યાં માત્ર તરીને જ જઈ શકાય છે. આ ગુફા ભૂલભુલામણી જેવી છે અને અનેક કિલોમીટર લાંબી છે. અંદરનું તાપમાન 21 ડિગ્રી છે. અંદર ખૂબ જ ચીકણી માટી છે. આ ગુફા નાની નાની સુરંગની ભૂલભુલામણી જેવી છે, જે કેટલાય કિલોમીટરમાં ફેલાયેલી છે. પહેલા દિવસે અમે ખૂબ નિરાશ થયા, કારણ કે અંધારાના કારણે અમને કંઈ જ દેખાતું નહોતું. બાળકોને બચાવવા માટે થઈ રહ્યા છે પ્રયાસ. બાળકોને સુરક્ષિત બહાર લાવવા માટેના પ્રયાસ ચાલી રહ્યા છે. તેમને ખાદ્ય સામગ્રી પહોંચાડવામાં આવી છે, પરંતુ 10 દિવસથી ભૂખ્યા પેટે રહેલા આ બાળકો ભોજન પચાવી શકશે કે કેમ તે પણ મોટો સવાલ છે. મુશ્કેલી એ પણ છે કે જો 4 મહિના આ બાળકોને ગુફામાં જ રહેવું પડે તો ત્યાં સુધી તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે પણ જરૂરી છે. The biggest challenge actually right now is simply the fact that they have been without food for 9 days, and if they suddenly were given a bunch of food and started to eat it right now, that could actually kill them. ગુફામાં ફસાયેલા બાળકો કેવી રીતે બચશે? થાઈલેન્ડના અધિકારીઓનું કહેવું છે કે ગુફાની બહાર નીકળવા માટે આ બાળકોએ તરતા શીખવું પડશે, અથવા તો પૂરનું પાણી ઉતરે ત્યાં સુધી રાહ જોવી પડશે, જેમાં મહિનાઓ લાગી શકે છે. સતત વધી રહેલું જળસ્તર બચાવ કાર્યમાં લાગેલા કર્મચારીઓ માટે પણ મુશ્કેલી ઊભું કરી રહ્યું છે. 3 રીતે બચી શકે છે ખેલાડીઓ. ગુફામાંથી બહાર નીકળવા માટે પહેલો ઉપાય એ છે કે સુરંગોમાંથી કોઈ સુરક્ષિત રસ્તો શોધવામાં આવે. આ સાથે જ ખેલાડીઓને ડાઇવિંગ અને સ્વિમિંગ શીખવવામાં આવે, જેથી તેઓ તરીને બહાર નીકળી શકે. બીજો ઉપાય એ છે કે રેસ્ક્યુ ઓપરેશન હેઠળ જે ચીમનીઓ ગુફાની અંદર ડ્રીલ કરવામાં આવી રહી છે તે કોઈ સૂકા સ્થળે નીકળે તો ત્યાંથી ખેલાડીઓને બહાર કાઢી શકાય, પરંતુ આ ઉપાય સંપૂર્ણપણે જો અને તો આધારિત છે. ત્રીજો ઉપાય એ છે કે વરસાદ અને પૂર અટકે ત્યાં સુધી રાહ જોવી. આ સૌથી સુરક્ષિત રસ્તો છે, પણ તેના માટે 4 મહિના સુધી પણ રાહ જોવી પડે તેમ છે. ગુફામાં ફસાયેલા 13 લોકો જ્યારે જીવિત હોવાની ખબર આવી તો બહાર રાહ જોઈ રહેલા તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. બચાવકર્મીઓનું માનીએ તો આ બાળકો અને તેમના કોચે એક એવી જગ્યા શોધી લીધી છે જેના કારણે તેઓ પાણીમાં ડૂબતા બચી ગયા. હાલમાં આ ઘટનાની ચર્ચા સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. દુનિયાનું આ સૌથી મુશ્કેલ રેસ્ક્યુ ઓપરેશન હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. વિશેષમાં હાલ વેલકમ બેક. તો થાઈલેન્ડની ફૂટબોલ ટીમના 13 લોકો સહી સલામત મળી આવ્યા છે અને તેમને બહાર કાઢવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ ટીમને શોધવા માટે 1000થી વધુ લોકોની ટીમ કામે લાગી હતી, પરંતુ સમગ્ર અભિયાનના હીરો બન્યા 2 લોકો. એ 2 લોકો જે સૌથી પહેલા આ ટીમ સુધી પહોંચ્યા. આવો જાણીએ કોણ છે 2 લોકો જેમણે આ મુશ્કેલ અભિયાનને પાર પાડ્યું. How many of you? 13. Brilliant. We are coming. It's okay.
okay. Many people are coming. Many people. We are the first. Many people come. તમે કેટલા લોકો છો? આ એ પહેલો શબ્દ હતો જે થાઇલેન્ડની થેમ લુઆંગ ગુફામાં ફસાયેલા 12 ફૂટબોલ ખેલાડીઓ અને તેમના કોચે 10 દિવસ પછી સાંભળ્યો હતો. અંધકારથી ભરેલી આ ગુફામાં ગુંજેલો આ અવાજ હતો બ્રિટિશ નાગરિક જ્હોન વોલેન્થનનનો. Very strong. We come. Make me feel comfortable tomorrow with food and doctor and, okay. and everything. I am really happy there. We are happy too. Yes. Thank you so much. આમ તો ગુફામાં ફસાયેલી આ ટીમને શોધવા માટે 1000થી વધુ લોકોની ટીમ કામે લાગી હતી, પરંતુ ફૂટબોલ ટીમ સુધી પહોંચ્યા એ બે લોકો જે આ દુનિયાના સૌથી શ્રેષ્ઠ ગણાતા તરવૈયા છે. 23 જૂનથી થાઇલેન્ડની સૌથી લાંબી ગુફાઓમાંથી એક ગુફામાં 12 બાળકો અને તેમના કોચ ફસાઈ ગયા હતા. વરસાદ એટલો જોરદાર હતો કે દર કલાકે અનેક ઇંચ પાણી વધતું જતું હતું અને સાથે જ વધતી જતી હતી ગુફાના દ્વાર પાસે ઉભેલા બાળકોના માતા પિતાની ચિંતા. પરંતુ 9 દિવસ સુધી બાળકોનો કોઈ અતોપતો લાગ્યો નહીં ત્યારે આશાની ડોકર તૂટતી લાગી. પરંતુ બે ગોતાખોરે સમગ્ર દુનિયાને ખુશ ખબર આપી કે આ તમામ બાળકો મળી ગયા છે અને સુરક્ષિત છે. ઉંમરમાં 45નો આંકડો પાર કરી ગયેલા આ ગોતાખોર એટલા ફિટ છે કે તેઓ ભલભલાને પાછળ રાખી દે છે. આવો આપને જણાવીએ 13 લોકોને શોધી કાઢનારા આ હીરો કોણ છે. બે ગોતાખોરે આપી સમગ્ર દુનિયાને ખુશ ખબર. આમ તો 1000થી વધુ લોકોની આ ટુકડી બાળકોની શોધખોળમાં લાગી હતી. જેણે આ બાળકોને શોધી કાઢ્યા તેમનું નામ રિક સ્ટેન્ટન અને જ્હોન વોલેથેન છે. આ બંને ગોતાખોરને ગત સપ્તાહે થાઇલેન્ડ સરકારે બોલાવ્યા હતા. આ બંનેની સાથે ગુફાઓમાં ડાઇવિંગના એક્સપર્ટ રોબર્ટ હાર્પર અને વર્ન અન્સવર્થી પણ હતા. દુનિયાના સૌથી શ્રેષ્ઠ ગોતાખોર રિક સ્ટેન્ટન અને જ્હોન વોલેથેનને જોડી આ દુનિયાની સૌથી શ્રેષ્ઠ ગોતાખોરની જોડી માનવામાં આવે છે. સ્ટેન્ટન 25 વર્ષ સુધી ઇંગ્લેન્ડના કોવેન્ટ્રી શહેરમાં ફાયર બ્રિગેડ વિભાગમાં કામ કરતા હતા, તો બીજી તરફ વોલેથેનન બ્રિસ્ટલમાં ઇન્ટરનેટ એન્જિનિયર છે. સ્ટેન્ટનની ઉંમર 56 વર્ષની છે, જ્યારે જ્હોનની ઉંમર 47 વર્ષ છે. 18 વર્ષની ઉંમરે બન્યા ગોતાખોર. થાઇલેન્ડની આ ગુફામાં ફસાયેલા બાળકોને જે સવાલ પૂછી રહ્યો છે તે અવાજ જ્હોનનો છે. તેની સાથે સ્ટેન્ટન પણ છે, જેણે 18 વર્ષની ઉંમરે એક ટેલિવિઝન પ્રોગ્રામથી પ્રભાવિત થઈને ગુફાઓ વિશે જાણવાનું અને ગોતાખોરી શરૂ કરી હતી. આ અભિયાનમાં સામેલ જ્હોન અને સ્ટેન્ટન આ પહેલા વર્ષ 2010માં ફ્રાન્સની એક ગુફામાં ફસાયેલા ગોતાખોરને બચાવવામાં સફળ રહ્યા હતા. સ્ટેન્ટનને 2004માં મેક્સિકોમાં ફસાયેલા 13 બ્રિટિશ નાગરિકોને પણ બચાવ્યા હતા. વર્ષ 2013માં સ્ટેન્ટનને તેના બચાવ કાર્ય માટે મહારાણી તરફથી આપવામાં આવતો MBE એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. વિશ્વ રેકોર્ડ બનાવી ચૂકી છે આ જોડી. વર્ષ 2011માં આ જોડી સ્પેનમાં એક ખાસ ઉપકરણની મદદથી 9 કિલોમીટર લાંબી ગુફામાં ડૂબકી લગાવવાનો વિશ્વ રેકોર્ડ બનાવી ચૂકી છે અને હવે થાઇલેન્ડમાં ફૂટબોલ ટીમને શોધી કાઢવામાં પણ આ જોડીને સફળતા મળી છે. બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ.